નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ 12 ઇંગ્લિશની ટેક્સ્ટબુકમાંથી યુનિટ 2 ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ કે જેમાં રીડ 1 અને 2 બંને આવશે. સૌપ્રથમ આપણે ટ્રુ ફોલ્સ કરશું, ત્યાર પછી મિનિંગ, પેરેગ્રાફ, ટેક્સ્ચ્યુઅલ પેરેગ્રાફ અને પેરેગ્રાફવાળા ક્વેશ્ચન આન્સર બધું જ જોવાનું છે. જોઈ લો મિત્રો કે ટ્રુ ફોલ્સની અંદર વોલ્ટ ઇઝ અ અલાઇવ ટુડે એટલે આજે વોલ્ટ જીવંત છે એવું કહેશે, તો એ ફોલ્સ છે, અત્યારે જીવન નથી. ઇઝ નોટ હોય તો રાઈટ આવે. વોલ્ટ વોઝ એ કોમ્પ્લેક્સ મેન એ વાત સાચી છે. વોલ્ટ વોઝ ફૂલ ઓફ પ્રેક્ટિકલ ડ્રીમ્સ એ વાત રોંગ છે. શું કામ? અહીંયા ઇમ્પ્રેક્ટિકલ ડ્રીમ્સ હોય તો સાચું આવે, અવ્યવહારુ સ્વપ્નો જોતો હતો. વોલ્ટ્સ અંકલ્સ નેમ વોઝ માઇકલ એ ખોટું છે, માઇક આવે, ખાલી માઇક, MIKE આ રાઈટ આવે. An old-fashioned train was one of the first attractions at Disneyland એ વાત રાઈટ છે. Walt made first money for a sketch of neighbor's horse cart. કાર્ટનો આવે. ઘોડાનું ચિત્ર દોર્યું તો ઘોડા ગાડીનું નહીં, ખાલી ઘોડાનું. He studied cartooning in Chicago આવે, કેન્સાસ ખોટું છે એટલે શિકાગો હોય તો સાચું આવે. Walt started first cartoon series called Alice in Cartoonland એ ટ્રુ છે. રોય એડવર્ડ વોઝ વોલ્ટ ડિઝનીઝ બ્રધર એનો ભાઈ હતો તો એ ખોટું છે, એનો ભત્રીજો હતો, બ્રધરની જગ્યાએ નેફ્યુ આવે, એને નેવ્યુ પણ બોલાય છે. વોલ્ટ વેસ્ટેડ ધ મની હી અર્નિડ ખોટું છે, પૈસા ઉડાવી દેતો હતો ખોટું છે. એમાં રોકાણ કરતો હતો, ઇન્વેસ્ટ કરતો હતો સ્ટુડિયોની અંદર. વોલ્ટ વિશ દેટ ડિઝનીલેન્ડ વુડ બી યુનિક એ વાત સાચી છે. ડિઝનીલેન્ડ ઓપન ઇન 1965 એ ફોલ્સ છે, 55 આવે, 1955 આવે, 1955. ધ પોએટ હેઝ સ્ટોપ ટુ બી ધ પોટર એટલે કવિએ કુંભાર બનવાનું છોડી દીધું છે, ટ્રુ છે. ધ પોએટ ક્રિએટેડ અ લોટ ઓફ સોંગ્સ એટલે કવિએ ઘણા બધા ગીતો રચ્યા હતા, તો એ સાચું છે. ધ પોએટ મેડ પેન્સિલ્સ એ ખોટું છે, પેન્સિલ નહોતો બનાવતો, અહીંયા બીજી ઘણી બધી બાબતો બનાવતો હતો. તલવાર એટલે સ્વોર્ડ્સ વગેરે બનાવતો હતો. ધ પોએટ હેઝ લર્નિડ ટુ બી ધ સ્વોર્ડ એટલે તલવાર બનવાનું શીખી લીધું છે, વાત સાચી. ધ પોએટ ઇઝ નીલિંગ ટુ ગોડ એટલે ભગવાનને શરણે આવ્યો છે, એ પણ સાચી. નીલ એટલે ઘૂંટણીએ પડવું. હવે મિનિંગમાં જુઓ તમે કે હેલ બેન્ટ એટલે દ્રઢ નિશ્ચયી થાય, ડિટરમાઇન્ડ. વર્ચ્યુઓસો એટલે એક્સ્ટ્રા ઓર્ડિનરી થાય, જીનિયસ. ડિસેન્ટ એટલે ઓપોઝિશન, વિરોધ થાય. સ્ટબોર્ન એટલે જિદ્દી થાય, ઓબ્સ્ટિનેટ. પોટપોરી એટલે સંગ્રહ, કલેક્શન. પ્રિપોસ્ચરસ એટલે વિચિત્ર, એબ્સર્ડ. મોલ્ડ એટલે ઘાટ આપવો, શેપ. ઇન્યુમેરેબલ એટલે અસંખ્ય, ન્યુમરસ. બાયગોન એટલે વીતેલા જમાનામાં એટલે ભૂતકાળ થાય, પાસ્ટ. ઇન્સોલેન્સ એટલે ડિસરિસ્પેક્ટફુલ, અપમાન. અને સુપ્રીમ એટલે શ્રેષ્ઠ, ભગવાન માટે શબ્દ છે, ગોડ. ચાલો આગળ જો, આ પેરેગ્રાફવાળા ક્વેશ્ચન તમારે વાંચીને પેરેગ્રાફમાંથી જોઈને જાતે લખવાના છે. અને પેરેગ્રાફ તમને આપેલા છે, સ્ટાર્ટિંગમાં થોડાક વર્ડ્સ અને એન્ડિંગના વર્ડ્સ આપેલા છે, એ તમારે જાતે કરવાના આવશે. બરાબર. યુનિટ 2માં રીડ 1, 2 બંને આવશે અને પેરેગ્રાફમાંથી જોઈને જાતે સોલ્વ કરજો. અત્યારે મેં તમને આઈએમપી ક્વેશ્ચન આપેલા છે, આઈએમપી ક્વેશ્ચન્સ તમને આપેલા છે, એ તમારે સોલ્વ કરવાના આવશે જાતે. બરાબર. ત્યાર પછી હું તમને પેરેગ્રાફ, ઇમ્પોર્ટન્ટ પેરેગ્રાફ કરાવું છું કે જે બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો આ 3 પેરેગ્રાફ છે, મોસ્ટ આઈએમપી છે. Fill in the blanks with appropriate words given in the brackets. For my imaginative industrious brother એટલે મહેનતુભાઈ માટે, ઇન્ડસ્ટ્રીયસ એટલે મહેનતુભાઈ માટે. બરાબર. તો એમાં આવશે પહેલામાં ઇન્ડસ્ટ્રીયસ બ્રધર left enough projects in progress to keep the rest of us busy for many years. Walt was a complex man. To the writers, producers and animators who worked with him, he was a genius who had an extra stock of imagination એટલે કલ્પના શક્તિ થાય, to any story or idea. Number 2 છે Mickey was only the first successful product of Walt's matchless imagination એટલે અનુપમ કલ્પના શક્તિ, and ability to make his dreams become performance એટલે reality આવે,
એને બદલે પરફોર્મન્સ આપ્યું છે. It was an ability he could turn on for any occasion. occasion એટલે પ્રસંગ, ઘટના. નંબર 3 છે કે ડ્રામેટિક to the overwhelming success of Walt's crazy idea triggered a dramatic face in the Disney fortunes. Yet success never changed Walt. He remained the simplest of men. He hated parties and his idea of a night out was a burger and chili at some little restaurant. Okay friends, so that's all. Happy learning, happy sharing. Thank you very much.